हेलो विद्यार्थी मित्रों, संकृपा विद्यालय ने आपनी हार्दिक स्वागत करू छू। आपणे भणीए छीए धोरण 9 गणित देनी दर पाठ नंबर 9 छे समांतर बाजू चतुष्कोण अने त्रिकोण नुं क्षेत्रफळ। देनी दर आपणे स्वाध्याय 1 तो गणी गया, ए एक स्वाध्याय गणी गया नो आपणे आगळ उपयोग करवानो छे। प्रमेय नंबर 9.1 नी अंदर एमे एवुं कीधुं छे कि एक ज पाया पर आवेला अने बे समांतर रेखाओनी एक जोड एक रोड एक जोड रेखाओनी वच्चे आवेला समांतर बाजू चतुष्कोण नु क्षेत्रफळ पण समान होय। आपणे आगळ शुं शीख्या, तो के पायो केटलो होय, तो के एक ज पाया होय अने बे समांतर रेखाओनी एक जोडनी वच्चे आवेला होय। क्यां आवेला होय? बे समांतर रेखाओ होय सामसामेनी, एनी वच्चे आवेला बे आकૃતિ હોય, એના ક્ષેત્રફળ પણ કેવા હોય? સમાન હોય, એવું આપણે સાબિત કરીને પણ બતાવી દઈએ। ધારી લઈએ કે આ એ બે સી અને ડી એ ચતુષ્કોણ ઈ એફ સી અને ડી આકૃતિમાં તમને દેખાય છે કે બંને માટેનો પાયો કયો છે? તો કે સી ડી પાયો છે। પાયો એક જ છે, એ એફ અને સી ડી બે સમાંતર છે, કારણ કે બે ચતુષ્કોણ સમાંતર છે, બે સમાંતર દોર્યા છે, તો સમાંતર જ હોય સામસામી બાજુ, એટલે સમાંતર રેખાની વચ્ચે આવેલા છે। તો આપણે એવું સાબિત કરવાનું છે કે આ એ બી સી ડી અને ઈ એફ સી ડી બંનેના ક્ષેત્રફળ સરખા છે। અહીંયા બે ચતુષ્કોણ દેખાય, તો ક્યાં? તો પ્રાથમિક રીતે આપણે લખીએ કે એક જ પાયા ડીસી ઉપર અને બે સમાંતર રેખાઓ એ એફ અને ડીસી ની વચ્ચે આવેલા બે ચતુષ્કોણ એ બી સી ડી અને ઈ એફ સી ડી એ બંને છે। આપણે એવું સાબિત કરવાનું છે કે એરિયા ઓફ એ બી સી ડી બરાબર એરિયા ઓફ ઈ એફ સી ડી, આ બંનેના ક્ષેત્રફળ પણ કેવા છે? તો કે સમાન। તો એને સાબિત કરવા માટે આપણે પહેલા એક ત્રિકોણ લઈશું, એ ત્રિકોણ નું નામ લઈ લઈએ એ ડી ઈ। આ ત્રિકોણ કયો ત્રિકોણ છે? આ એ ડી અને ઈ એ ત્રિકોણ, અને ત્રિકોણ સી બી એમ અથવા બી સી એફ લખો તો પણ વાંધો ના આવે, બે બાજુ જે ત્રિકોણ દેખાય છે તે બંને ત્રિકોણ ની અંદર આપણે એને એકરૂપ સાબિત કરી દઈશું, ત્યારબાદ આગળ શીખીશું। તો જો બંને અંદર પહેલો ખૂણો બી એ ઈ, આને કાઢી નાખો એટલે તમને ખૂણા બનાવવામાં થોડીક સરળતા રહે। તો પહેલો ખૂણો ડી એ ઈ એટલે આ ખૂણો જે સોંપણી કરી છે તે, અને બીજું ખૂણો કયો લીધો? સી બી એફ, અહીંયાથી કાઢી નાખો આ સી બી એફ એટલે આ ખૂણો, જ્યાં જ્યાં મેં સોંપણીની નિશાની કરી એ બે ખૂણાઓ મેં લીધા। એવું મેં શા માટે લીધું? કારણ કે અનુકોણની જોડ, અનુકોણની જોડ શા માટે કહેવાય? તો કે આ એ ડી અને આ સી એફ અથવા આ સી બી, એ બી સી ડી માં આ એ ડી અને આ સી બી બે એકબીજાને સમાંતર હશે, સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો સામસામેની બાજુ સમાંતર હોય, અને જો આપણે આ એ એફ ની શું લઈ લઈએ સીધી કાઢી લઈએ તો શું થાય? તો કે આપણે ખબર છે કે આવી રીતે આપણે દોરતા હતા બે ચાર આકૃતિઓ, ત્યારે આ ઉપરનો ખૂણો આ ઉપરનો ખૂણો હોય એને આપણે અનુકોણની જોડ કહેતા હતા। શું કહેતા? ઉપર ઉપરનો ખૂણો, અથવા જો આપણે નીચે તો નીચેનો ખૂણો લઈએ તો એને પણ અનુકોણની જોડ કહેવાય, અને એના માપ હંમેશા કેવા મળે? સરખા મળે। આવું આપણે પ્રકરણ નંબર 6 ની અંદર શીખાતા, ક્યાં શીખાતા? પ્રકરણ નંબર 6 ની અંદર। તો અહીંયા જે બે ખૂણા બને છે કે ખૂણો ડી એ ઈ, ખૂણો ડી એ ઈ અને ખૂણો સી બી એફ, એટલે બે ખૂણા અનુકોણની જોડ છે, પ્લસ ખૂણો એ ડી, ખૂણો એ ઈ ડી એની સામેનો ખૂણો ગોળ ટપકા વડે દર્શાવ્યું છે, અને બીજો ખૂણો છે બી એફ સી, અહીંયા પણ ગોળ ટપકું કરું, અહીંયા પણ ગોળ ટપકું કરું, તો આ બે ખૂણાઓ કે બી એફ સી, તો અહીંયા પણ જો તમે આ ડી એફ અને આ સી એફ ઈ એફ સી ડી સમાંતર બાજુ છે, એની સામસામેની બાજુ હશે, અને એ પણ એકબીજાને સમાંતર છે, અને એ આપણે એની સીધી કાઢી લઈએ તો આ ઉપર ઉપરની બાજુ કહી શકાય, ઉપર ઉપરની બાજુ હોય તો એ પણ અનુકોણની જોડ છે, પ્લસ બીજું કે જો આપણને ખબર છે કે જેના બે ખૂણાના માપ સરખા હોય એ ત્રિકોણના ત્રીજા ખૂણાનું માપ પણ સરખું જ હશે, એના ઉપર તેનો ત્રીજો ખૂણો પણ સમાન જ છે, પણ જો ત્રણેય ખૂણા આપણે લેવા જઈએ ખૂણો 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 તો બે ત્રિકોણોની એકરૂપતાની શરત નથી। તો હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે જે પહેલા સાબિત કર્યું એ એ બી સી ડી આ ત્રિકોણ લેતા એની અંદરથી એ બી નું માપ જેટલું છે, આ એ બી નું માપ એટલું કોનું માપ છે? તો કે બી સી નું। શા માટે? એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એની સામસામેની બાજુ સરખી મળે, એટલે એ બી બરાબર બી સી લખી શકાય। તો જો બે ખૂણા અને એક બાજુ, શું લઈએ આપણે? બે ખૂણા અને એક બાજુ, પણ હવે આપણે પ્રશ્ન એ થાય કે આપણે ભાઈ અહીંયા શરત કઈ વાપરીએ? તો આપણે કઈ બાજુ લીધી છે? તો કે એ બી બાજુ લીધી, તો આપણે અહીંયાથી આ ખૂણો લઈશું, અહીંયાથી આ ખૂણો લઈશું,
અહીંયા થી આ ખૂણો લઈશું અને અહીંયા થી આ ખૂણા નો ઉપયોગ કરીશું. આ ખૂણા નો ઉપયોગ એટલે કોનો ઉપયોગ કર્યો છે મેં, તો કે DAE આ ખૂણા નો ઉપયોગ કર્યો અને પ્લસ આ ખૂણા નો ઉપયોગ કર્યો એટલે ADE આ ખૂણા નો ઉપયોગ કર્યો છે. આ ખૂણા ની આપણે જરૂર નથી, છતાં પણ આ ખૂણા ને સાબિત કરવા માટે આપણે આ લખવો પડ્યો. રેડી ને, આપણે આ બે ખૂણા નો ઉપયોગ કરીએ અને ત્યારબાદ આ બાજુ નો ઉપયોગ કરીએ ને તો જ આપણે શરત લખી શકાય કે ખૂબાખૂ શરત પરથી. કઈ શરત? ખૂબાખૂ શરત પરથી. રેડી ને, ખૂબાખૂ શરત ત્યારે લખી શકાય કે ખૂણો બાજુ ખૂણો, કારણ કે આ શરત તો પાછી છે, નહીં તો ત્રણ ખૂણા નો ઉપયોગ કરીએ તો બાજુ કઈ લેવી એના અંતર્ગત બાજુ ક્યારે જ લઈ શકાય, નહીં તો અંતર્ગત બાજુ થાય નહીં. એટલા માટે આપણે આ ખૂણો લીધો. આપણને એમ છે કે આ ખૂણા ની જરૂર શું છે, પણ અંતર્ગત બાજુ લખવા માટે. તો આ બે ત્રિકોણ કયા? ત્રિકોણ ABE અને ત્રિકોણ BCF, આ બે ત્રિકોણ એકરૂપ થાય. જો બે ત્રિકોણ એકરૂપ હોય, મતલબ કે બે આકૃતિ હોય એકરૂપ હોય, ત્યારે ક્ષેત્રફળ પણ કેવા હોય? એકરૂપ જ હોય. મતલબ કે એરિયા ઓફ ABE અને એરિયા ઓફ BCF બંને એકરૂપ થશે. હવે આપણે ABCD નું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું કરતા? એરિયા ઓફ ABE મતલબ કે આટલા ભાગનું ક્ષેત્રફળ અને કોનું ક્ષેત્રફળ થશે? તો કે EBCD, આ EBCD નું ક્ષેત્રફળ. EBCD એટલે આટલો ભાગ. કેટલો ભાગ? આટલો ભાગ. તો AB નું ક્ષેત્રફળ આપે છે, ABCD નું આપે. હવે આપણને ખબર છે કે ABA નું ક્ષેત્રફળ છે એટલું કોનું ક્ષેત્રફળ છે? તો કે આ BCF નું ક્ષેત્રફળ છે. ABA નું ક્ષેત્રફળ એ BCF જેટલું છે, જે આપણે ઉપર સાબિત કર્યું. તો ABA ની જગ્યાએ હું અહીંયા BCF મૂકી દઉં અને પ્લસ આ પણ એ તો હતું તે ને ત્યાં. તો હવે વિચારો કે BCF હતા EBCD, આ BCF એટલે આટલું ક્ષેત્રફળ અને પ્લસ EBCD એટલે આટલો ભાગ. તો અહીંયાથી EFCD મતલબ કે આ બંને નો સરવાળો EFCD જેટલો છે. તો આનો અર્થ એવો થાય કે ABCD નું ક્ષેત્રફળ અને EFCD ક્ષેત્રફળ બે જેવું છે, સરખું. તેથી કહી શકાય કે ABCD અને EFCD એ સમક્ષેત્ર અથવા સમાન ક્ષેત્રફળ વાળા ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. શા માટે? એક જ પાયા ઉપર બે સમાંતર રેખા ની વચ્ચે આવેલા છે એટલા માટે. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર 1 ની અંદર આપણે ક્યાંક આવી આકૃતિ આપેલી છે કે આકૃતિમાં ABCD એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ABC અને D સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને EFCD, આ EFCD એ કેવો છે? લંબચોરસ છે, જેને મેં ડોટ ડોટ ની લાલ કલર ની રેડ લાઇન વડે પણ દર્શાવેલું છે. તો આવો છે અને પ્લસ આપણે આવું પણ દોરી રાખી દીધું છે કે AL અહીંયા કાટખૂણો છે એટલે AL એનો લંબ હશે એવું આપણે કહી શકીએ. તો આપણે સાબિત એવું જ કરવાનું છે કે AL લંબ DC, આ AL અને લંબ એ DC છે. તો આપણે એવું સાબિત કરવાનું છે કે ABCD નું ક્ષેત્રફળ અને EFCD નું ક્ષેત્રફળ બંનેના ક્ષેત્રફળ સરખા છે અને ABCD નું ક્ષેત્રફળ એ DC ના AL જેટલું છે. એટલે કે આ ABCD એનું ક્ષેત્રફળ પણ કેવું છે? તો કે AL અને ગુણ્યા DC જેટલું છે. એવું આપણે સાબિત કરવું હોય તો ભાઈ આપણને તો ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ માટે શું આવે? તો કે પાયો અને પાયાને અનુરૂપ વેધ. તો પહેલા આપણને ખબર છે કે લંબચોરસ હોય તે કેવો હોય? સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ ના ગુણધર્મો કયા છે? સામસામીની બાજુ સમાંતર હોય અને બંને દોર સમાંતર હોય તો એને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય, જે લંબચોરસ ની અંદર આવેલું છે એટલા માટે તેને સમાંતર બાજુ કહેવાય. નેક્સ્ટ, તો આપણે એવું લખી શકીએ કે એરિયા ઓફ ABCD બરાબર એરિયા ઓફ EFCD. પ્રમેય 9.1 મુજબ બંનેનું એક જ પાયા પર છે, બે સમાંતર રેખાની વચ્ચે છે, બંનેના ક્ષેત્રફળ સરખા મળ્યા. ઉપરના પ્રમેય ઉપરથી આપણે એવું પણ કહી શકીએ કે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ ABCD નું ક્ષેત્રફળ BC × FC એવું મેં શા માટે લખ્યું? તો કે જો આને ના બે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું કીધું, EFCD છે એનું એનું ક્ષેત્રફળ સરખું છે. તો હવે અહીંયા EFCD નું ક્ષેત્રફળ શોધું કે EFCD નું ક્ષેત્રફળ શોધું, બંને કેવું છે? સમાન જ છે. આપણે ક્ષેત્રફળ છે શોધવાનું શું છે? ક્ષેત્રફળ. એકરૂપતા સાબિત કરતા તો ન લખી શકીએ, પણ અહીંયા ક્ષેત્રફળ શોધીએ તો લખી શકીએ છીએ કે હવે આપણે ABCD બરાબર DC × FC, આ DC એટલે પાયો અને FC એટલે તો કે લંબચોરસ હોય ને એની લંબાઈ ઉપરથી, BC અને FC લંબાઈ ગુણ્યા પહોળાઈ ઉપરથી. કોના ઉપરથી? લંબાઈ ગુણ્યા પહોળાઈ ઉપરથી. AL અને DC છે તેથી આ AFMC એ પણ શું છે? AFCL એ પણ શું છે? તો કે એક પ્રકારનો લંબચોરસ છે. તો લંબચોરસ હોય ને એમાં AL નું માપ, ACL નું માપ અને FC નું માપ એ શું છે? તેની પહોળાઈ. પહોળાઈ ગમે ત્યાં સરખી જ હોય.
લંબચોરસ હોય ને પહોળાઈ ગમે એટલી હોય બધી જગ્યાએ કેવી હોય સરખી હોય તમે એલ અહીંયા દોરો કે એલ તમે અહીંયા દોરો તો પણ એની પહોળાઈ કેવી દર્શાવે છે સરખી દેખાશે તો એટલા માટે એલ નું માપ એફસી નું માપ સરખું છે તો અહીંયા આપણે જે એબીસીડી એબીસીડી નું ક્ષેત્રફળ શોધ્યું હતું ને કે બીસી ગુણ્યા એફસી તો એફસી ની જગ્યાએ તમે એલ પણ લખી શકો તો એરિયા ઓફ એબીસીડી બરાબર શું લખશો તમે કે ભાઈ પાયો એટલે બીસી એને ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ પહોળાઈ એટલે એફ ની જગ્યાએ એફસી ની જગ્યાએ એલ પણ લખી શકો આ પહેલા આપણે સાબિત કરવાની જરૂર નથી કારણ કે 9.1 ની અંદર આવી ગયું તો ત્રણ ગુણ ની અંદર પૂછે તો એક ગુણ આનો હોય બે ગુણ આના હોય આને તમારે 9.1 મુજબ સાબિત કરવું પડે બે ત્રિકોણ લઈને જો પૂછ્યું હોય તો નહીતર નહીં તો વિદ્યાર્થી મિત્રો આ બે ઉદાહરણ તમારા હોમવર્કમાં કરજો આગળના દાખલાઓ છે નેક્સ્ટ વિડીયો ની અંદર સમજાવશું ત્યાં સુધી જય નમસ્કાર